मे देव सर्वकार्येषु सर्वदा आंगिकं भुवनं यस्य वाचिकं सर्ववाङ्मयम् आहार्यं चन्द्रतारादि तन्नोम सात्विकं शिवं तन्नोम सात्विकं शिवं तन्नोम ચાલો 1 2 3 સ્ટાર્ટ. माटी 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 करे ललकार मारी माटी करे ललकार माटी करे ललकार मारी माटी करे ललकार સૌ કોઈ આવો સૌ સાથે આવો સૌ કોઈ આવો સૌ સાથે આવો સૌનો કરો વિકાસ આજે સૌનો કરો વિકાસ સૌનો કરો વિકાસ આજે સૌનો કરો વિકાસ રાખો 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 સૌ કોઈ સાફ રાખો શેરી મોહલ્લા આંગણ સૌ કોઈ સાફ રાખો બેટી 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 બચાવો आओ સૌ બેટી પઢાઓ પાણી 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 બચાવો आओ સૌ પાણી બચાવો માટી કરે લલકાર મારી માટી કરે લલકાર માટી કરે લલકાર મારી માટી કરે લલકાર અરે ઓ બેન તમને કહું હબળો કે નહીં ભગવાન જેવો મોણાતો છે આ હીરાને બોલાવું પાછો આગળ જો બસ આ તમને જ કહું છું પાછળ પડી જુઓ અને હું જેવો છું હબળતો જ નહીં કારણ હું આ તેલી ભરીને ઉપડીને તો આગળ યુનિવર્સિટી આગળ નોખી દીધી તમને કોઈ ભોન જેવું પડે ખરું હે કારણ આ ઘેર કચરા પેટીના ડબ્બા છે તો ઈમો નોખતો હોય તો આ એક કોટ કેટલો ગંદો કરી મૂકી દે જોજો આવતો જતો બધો સાધન ઈમો પડીને જોઈ નકરો રોડ ઉપર કચરો કચરો કરી નોખ્યો તમે તાને હા કોઈ કઈ એટલે મને બધી ખબર પડે છે તો ખબર પડે નાખતો હોય તો મને અંદર તાને રોડ ઉપર જોન તો પોટલો બધી બધી ફેંકી દેશો જણી એનો રસ્તો હોય એ પોતાનો પણ જુઓ કાલથી તમને કહી દઉં હવે જો આગળ કચરો નાખ્યો તાને તમારી વાત છે તાને હું ભણ્યો પણ ગણ્યો નહીં હારો મારી જે ભરતો કરી હા તે જવું પડે મારે કોર્પોરેટર જો વિસ્તારનો ધ્યાન ના રાખવું પડે પણ તારું ધ્યાન રાખવું ઘેર રહી નાખું દઈ આ રોજ આવતી હોય તો પાછળ પાછળ તું છૂટી હોય તો તારે હું આ સોસાયટીનો આપણે કોર્પોરેટર છું વિસ્તારનો તા લોક કેટલું ગંદુ કરી મૂકતા જો તો કચરો નાખે છે હે આ ઉપરથી મોદી સાહેબે કીધું છે અત્યારે સ્વચ્છ સર્વેક્ષણ 2024 ચાલી રહ્યું છે હે જો તો બધા મોટો મોટો બેનર મારે ભાઈ સ્વચ્છતા રાખો હે તો આપણે રાખવી પડે કે ના રાખવી પડે તાણે આ તું નહીં વાળતી હોય ઘરમાં કચરો આ તે નવી કરી છે તને પૈણી લાવ્યો છું અરે આ તો મારા બાપાએ ભૂલ કરી આ તમે તો ઉપર જતા રહ્યા પણ આ તો મારા ઘરે પહોંચી તમે આ ચાણસ માંથી હારી હારી વાતો આવતી તો હારી ક્યું થઈ લેતા હશે તાને હું લાવી હતી તે ઓને પૈણવા જો ને પૈણવા આખી બસ ભરીને જોતો અને આ કેટલી બહાદુર કહેવાય કરી આપણી જોડે એકલી આવીએ તો ખબર પડી કે આટલી ઘરમાં આપણું હેડવાનું નથી અને સાહેબ જોવા જો નો મને એની મમ્મીને એક દોત પડેલો હતો કે જમાઈ રાત મારે 20 બેસનનો તબેલો છે એક મિનિટ મારા ઘરે પહોંચી જો ખબર તને નહીં કીધું હવે જા મારા માટે ચા બનાવતી હે ચા પીવી જ પડશે આ તે પીવી જ પડે ને ઘર મારું છે ને મારે ચા પીવા બીજે જવાનું અરે પણ જમવાનો ટાઈમ થયો મારે ચા પીવી પડે ચા તું ચા બનાવતી હે મને તો 108 જેવું બોલવાનું પણ નહીં અરે ઘરનો હિસાબે કરવાનો છે બધો કેટલા ખર્ચા કરે છે બધા એ ભગવાન ચીવી બાયડી બોલી છે લાસ્ટ થઈ લાસ્ટ તમે કહેવાનું કરે પણ થોડી વાર ચાપ્યા અલ્લાહ આ ચૌસો એવો ત્રાસ થઈ ગયો છે એટલો બધા કચરો નાખવા મારા બાપો જાય છે નાખો આપણા બાપાનું હું જાય છે આવું કેટલું બોલે
બંને જો જવાન છે. અરે આપણા ઘર આગળ અરે કચરો કોણ નાખી જોવા તને? અલે એ બિકા બોલ અલે અલે તને કમતું હપડા શકે નહીં. ભીખો કોને કહે સાહેબ? તને નહીં કહેતો. ભીખો ભાઈ કહેવાનો. બીકો અરે એક તો પેલા તો લોબો હોટ થઈ જવાય કચરો લઈ લેવડા. ચાકુ બીકો ભાઈ અરે એ ભાઈ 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 તમાર ભૂલ છે? એ આ બધું તો એકની મૂનવારી. ભાભી છે. અરે કાતો નહીં મંગળસૂત્ર પહેરેલું. મને થોડું ખવડાવો હારા ગવાની હેક જેવું બન્યું લાગે. આ જો મારો ભરવું પડે છે બધું. આખો ડન પેલા વેફરની કુરકુલે બધું ખા કુરકુલે જેવી થઈ ગઈ છે. એ એક કામ કરો તમારું ચાલુ રાખો મને મજા આવશે. એવું મજા આવે. આ કચરો હોય ને ખાય તને ખબર પડે છે ઘોડા? કોને રાખે? ઈ નાખ્યો કે મારા બૈરા એની હગીઓ ખીધી જોઈ છે. મારું બૈરું કોઈ જણ ખોટું બોલે જ ના. એમ ચાલતું. એમ નહીં રાખે. નથી નાખ્યો કાકા હું. તો કોઈ ઘોડો હે ને ભીખા. ચપ્પુ ભીખો ઘોડો. લઈ લે આમ. ભીખો ભાઈ. બોમ્બાઈ ચાચા ભાભી કહી દો. નકા ડોલ બોડી સુકતામ થાય હમણાં. અરે પણ રોજ ખરા વગાડો છો. અરે ભાઈ તે ચક્કુ તું બોલ હું તારા પાછળ ઉભો છું. એ હું બૈરાના પાછળ ઉપર તમે આગળ આવો ખબર પડે હમણાં. એક કુંડી મેલું છટાક લઈને લોબા હોટ. વાત કરો શકતે. ઓ સાહેબ. ચૂપચાપ બોલ્યા વગર આ કચરો અહીંથી લઈ લેતું. અરે પણ નથી નાખ્યો કચરો યાર. નથી નાખ્યો? ના તમારા હમ જ. મારા આમ કા જા કરો હમણાં આમ ખા. મસ્તી થઈ જાય. એટલે આવું કચરાની ડોલ લઈને તમે ફરવા નીકળ્યા છો? પોણી ભરો. જો ભીખા તું જુઠ્ઠું બોલે છે તે હોય આગળ કચરો નાખ્યો મને બધી જ ખબર છે. હું અહીં બેઠા બેઠા બધું જોતો તો અને રોજ તું કચરો નાખી દે છે. ઉભા તો રહો. આનું એક્સપ્રેસ હાઈવે ની જેમ ચાલુ કરી લે છટાછટ. ઉભા રહો. એમ ના. અહીં કચરો ના રાખું તો દિલ્હી રાખવા જાવ એ કચરો. મોડા દિલ્હી વાળો બેઠો એનું કામ કરે. આપણે આપણી સોસાયટીનું આપણા ઘરનું કામ કરવાનું હોય પણ દિલ્હી થોડો કચરો નાખવા જવાનો હોય શકું. અને કોકના ઘર આગળ કચરો નખાય તમારા ઘરમાં નખતા હોય તો ખબર પડે બૈરું જેવું બોલે છે. બોલવા દે. કચરો ઉઠ્યા વગર નાયા વગર ના. હું કહું ભાભી. બહુ ત્રાસ છે. રોયા વગર બોલો કે આવા? તમારા લીધે કચરો હોય. મારા લીધે? હા તો મેં એવું કરીને કે મને તમે શું કીધું તું? શું કીધું તું? કભી ખામ તારી બૈરી ભણેલી ગણેલી સમ. તે હારું જ કહેવાય ને તારા જેવા ભણનું કોણ આવે તો ભણેલી ગણેલી બૈરી. અલ્યા હું કંકોડો ભણેલી ગણેલી સમ. કેમ? મારો બેટું મારા બૈરાએ બાબી. નથી આવડે? બાબી મારા બૈરાએ એમ કોમ કરી છે. ઈ કોમ કરી છે. અને હારું ઘર કોમ બધું મારા જોડે કરાવે. તો ગોવિંદ બોલો ગોપાલ બોલો એટલે મારા વાઈફ કે ખાવું હોય તો લહણે ફૂલો લ્યો. ભીખા, તારા એકલાનો ત્રાસ નથી. આ ઘેર માટીના ચૂલા છે. તને હું વાત કરું. કાલે મારા કાકો ને કાકી મારા ઘેર મહેમાન ગતિ કરવા આવ્યો. તે કાકો કાકે ઘેર જ આવું બેસું ના ઘેર ના કોઈ વાત કરો છો. ઓ ભડકી દે પણ તો મેં કીધું ચક્કુ જા ચા બનાવતી હે. બાબી ચા હારી બનાવું. હા તું જો ચા ની બનાવજે. ચા બને લઈને આવી મારા કાકાને આપી દે. કાકાએ પીધી તે ઉપરથી વખોણ કર્યો કે વહુ બેટા ચા એક નંબર ફર્સ્ટ ક્લાસ બનાવી છે. બસ કર. એટલે એવું કે છે કે ચા તો કાકા હારી જ બને ને. આદુ ખોડવા દસ્તો ના બને તે દોતરી ચાઈ મને ઓછી હોય. એવી તો ચા આવી તારે? થાય અમુક સમય થાય. હા થાય. એક વાત કહો તમે તમારી બેહોન ચાલુ રાખો. હારું ટીવી જેટલો ચાલુ નહીં રાખવાનું. ચાલુ કરવાનું છે આજથી સ્વચ્છતા અભિયાન. આપણે કચરો ગમે તેવો નાખવાનો નથી. આ કચરો ઉપાડી લેતો આ બધો કચરો નહીં આ કચરો. તમારે કીધી બાબી. તને કહેવાય ચકુ? એક વાત કહું હા. તમે બે લડતો હોય છે ને હા. તો હું મારા ઘરની ટીવી બંધ કરીને તમને જોવા આવું. હારું ટીવી જેટલો નાટક નહીં કરતું ને એટલે બે આ નાટક કરીશ. આનું હેડવા કચરો ઉપાડી લેતો હોય છે. લઈ લેવું પડે. લેવો જ પડશે. શરૂઆત આપણા ઘેરથી કરવી પડશે. તને ખબર નથી? તે કરીને આપણા ઘેરથી એટલે મારા મારા ઘેરથી નહીં તારા અલા, મને ઘેરથી. બોલવા તો જરા. હારું કેટલું ચાલુ કરે ધડા. આ છુટ્ટી લોન બોલ અમારે તો એ બરા. બૈરન મારો અમન નહીં. ઈ તો અમે વિલન આવે. તમને ખબર
બોલવો તો નહીં યાર. આનું ઘરમાં બૈરું નહીં બોલવા દેતું, ગોપો તમે નહીં બોલવા તમે દેતા. બોલવા જેવા લાયક જ નથી કોઈ. બોલો, ચાય. એ ઈજા બે હતા. હા, કચરો. કચરા પેટીમાં નાખવાનું. આ તમને ઘેર બે કચરા પેટીના ડબ્બા આપ્યા છે. આપ્યા. આ એમાં નાખતો હોય તો તમે કચરો. અને એનામાં મારા બૈરાએ ઉપયોગ કરે છે. આ તે ઉપયોગ કરવાનો જ કીધો છે મેં. પણ હભળો કે તે. હા. એકમાં મારા બૈરાએ કવણ લોટ કરે છે અને એકમાં બાજરીનો લોટ. ભગવાન કેવા મોડો તો છે આ સોસાયટીમાં એ ખબર નહીં પડતી. તમે કેટલું ઉપયોગ કરશે ભીખા, આપણે ઉપયોગ આ તે કરીએ. ઉપયોગ કરવાનો કીધો તો ભાઈ ઘઉંનો બાજરીનો લોટ ભરવાનો નતો કીધો. તો તમારે ચોખવટ કરવી પડે. અરે મોત તમારી બુદ્ધિ છે ને કચરા જેવી થઈ ગઈ છે. કચરાના ડબ્બામાં ખાવાની વસ્તુ ભરવામાં. કેવો બોલે છે બાપે? તમે બોલો તો મને બચાવો છો બાપે. તમે બોલો ને તો ઠંડુ ઠંડુ લાગે, આ બોલો તો કોટા લાગે છે. તને ઠંડુ લગાડું છું તોની માની પહેલા કચરો ઉપાડતું આજી. લેવો જ પડશે તારા જ. એમ નહીં, ઘર કોનું? ઘર મારું કચરો પેલો. તારું મારું. હા બરોબર છે. આવા કાચી કચરો ચો નાખવાનો કચરા. કચરા પેટીમાં. એમ નહીં, હા તમે બે કચરા પેટી આવી છે હા. તો શું કરવાનું પછી? જો તમને એક લીલા કલરની આપી છે અને એક વાદળી કલરની આપી, બરોબર? એમાં વાદળી કલરની જે કચરા પેટીનો ડબ્બો છે એમાં તમારે સૂકો કચરો નાખવાનો અને લીલા કલરનો જે ડબ્બો છે એમાં તમારે ભીનો કચરો નાખવાનો. જ્યારે આ કચરા પેટીના ડબ્બા ભરાઈ જાય એટલે આપણી સોસાયટીમાં નગરપાલિકાનું ટ્રેક્ટર આવે છે, પેલું ગીતો વગાડતું કચરો ઉઘરાવવા માટે. પણ હા વરો વહેલા એટલો વાગે મારો બાપો ઉઠાય. અરે ઉઠતો ભાઈ તો ખોડા પડી રહ્યા વગર. નકર તારું બૈરું તો લોકો કચરો ની એમાં નોખી દે પાછું. એ કચરો પછી આપણે એ ટ્રેક્ટરમાં નોખી દેવાનો એટલે નગરપાલિકા વાળા એ કચરાનો યોગ્ય જગ્યાએ નિકાલ કરી દે, જેથી કરીને આપણે સિટીની અંદર એ કચરો ઉડે નહીં. આપણું પાટણ શહેર એકદમ સ્વચ્છ, સુંદર અને રળિયામણું દેખાય. પડી પડી ગઈ ને ખબર? કઈ બહુ કરતા હા કમ હું એક રતે ખાઉં છું. અત્યારે તો એટલો જ છે. એ હાચી વાત. બગલા જેવો થઈ રહ્યો છે. એ તમારા બાપાને લોકો આપણે લાવ્યો છે. હમણાં બધે હા પેલો મગો નહીં? મરી ગયો. અરે આટલી વાત આવી યાર. કોણ મારી ગયો? મને તમે જતા રહેજો, બાંધારા લાગવા ખાવું હોય. એ કરો જતો રે કોઈ. અને વરિયાળા બધાને મારવા જ તે ધા પડ્યા છે યાર. જો હભળો, હા. પેલો મગો નહીં? હા એવું કરે તમને ખબર છે? શું કરે? રસ્તા વચ્ચે બેહવાનું, રસ્તા વચ્ચે દાંતણ કરવાનું. રસ્તા વચ્ચે રસ્તા વચ્ચે દાંતણ કરે છે. દાંતણ. જો હવા દે હેડીની વાત સમજવાની તમ તારે. આપણા જઈએ. લે હેડ. બતાવો. આજે આપણે એને પકડવાનો છે રંગે હાથા. અને ભાઈ જો આપણે તને આજે એને ચાકુ કાઢી. લે હેડ. અને જો આજે તને એ અરે કોડા ખબર નહીં ખબર પડતી? નહીં પડતી હવે આનો ઓન બધું ઉઠાઈને આવી ગયો છે અરે હું કોણ ખરા? હા? પગે લાગ. આ મારું દોસ્તી બગાડી વાળા ઘોડા એ. પગે ઈ કીધું છે. એ પાછળ નહીં બગડી વાળો બી આગળ. તમે કીધું તો તું બગાડી લે. સોરી, માય મિસ્ટેક. કોનો ભરોસો આ? બધા બાપાના જ હોય કોઈ. પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ ના કર્યા હોય. પણ આવું બધું કોણ પૂછે કે કુણો છોરો છે આવું કરતો હતો. બટેકો જેવડીઓ ખોરી દે તે ખટું નહીં દાટમ કરું છું બાબા તને કહી દઉં, આ તારા જેવા આવા આરા લોકો ગંદુ કરે છે સોસાયટીમાં. આ તું હોય દાંતણ કરે છે, પોણી ઢોળે છે, આ કાદર કીચડ થાય છે. સવારમાં છોકરો બધો હોય કોલેજમાં આવતો જતો હોય, બરોબર? કોઈનો પગ લપસી પડે, કોઈનું ગાડી સ્લીપ ખાઈ જાય, પડી જાય, હાથ પગ ભાગે તો ભણવાનું બગડે તો જવાબદાર કોણ બનશે એમ કહી દે તું. તો તમે મને બોલા તો મારે દાંતણ કરવા શું જવાનું મને તારા દાંતણ કરવા તારા ઘેર પેલું વોશ બેસિન નહીં, વોશિંગ વોશિંગ મશીનનો દાંતણ ના અરે કરાય. વોશિંગ મશીન નહીં, ગોડા ભણવાનું વોશિંગ મશીન નહીં, વોશ બેસિન. હા.
ખબર પડી છે ને? એમાં તમારે દાંતન કરવાનું જુઓ ભાઈ. અત્યારે સ્વચ્છતા સર્વેક્ષણ 2024 ચાલે છે, બરોબર? નિર્મલ ગુજરાત 2.0 હે? અને વિકસિત ભારત 2047 અંતર્ગત આપણે આપણા ઘેરથી શરૂઆત કરવાની છે સ્વચ્છતાની. આપણું ઘર ચોખ્ખું થાય, આપણું ગામ ચોખ્ખું થાય, આપણો તાલુકો, જિલ્લો, રાજ્ય અને એમ કરતા કરતા આપણો આખો ભારત દેશ સ્વચ્છ અને ચોખ્ખો નિર્મળ બની જાય ભાઈ, હે ને? એટલે શરૂઆત ક્યાંથી કરવાની? આપણા ઘરના ઉંબરેથી કરશું ને તાણા આખો દેશ ચોખ્ખો થશે. પછી એવું નહીં કે પેલા ભાઈએ પડીકું ખાઈને રોડ ઉપર નાખ્યું તો હું નાખી દઉં, બરોબર? હા. અને બીજી વાત ઘોડા કરવાનો. એ ઘોડા ચોખ્ખું. આપણે નક્કી અને કરીએ. બીજું જુઓ તમને કહું, આપણે સિંગલ યુઝ પ્લાસ્ટિક નો ઉપયોગ કરવાનો નથી, બરોબર? સિંગલ યુઝ પ્લાસ્ટિક એટલે કે જે પ્લાસ્ટિક નો એકવાર ઉપયોગ કર્યા પછી ફરી આપણે એનો ઉપયોગમાં લઈ શકતા નથી. આવું પ્લાસ્ટિક એટલે કેવું કહું? ચાના કપ, પછી પાણીની પ્લાસ્ટિકની બોટલ, બરોબર? પછી કાન સાફ કરવાની પેલી આવે છે સળી, એ અને બીજું ડેકોરેશન માટે વપરાતા ઘણા એવા પ્લાસ્ટિકના પેલા વેપરો આવે છે, બરોબર? અને ખાસ તો બહેનોને મારી એક નમ્ર વિનંતી કે શાકભાજી લેવા જઈએ આપણે એટલે આપણે ઘેરથી કાપડની થેલી લઈ જવાનો આગ્રહ રાખવાનો. સાચી વાત છે. વધારે પ્રદૂષણ આપણે શાકભાજીમાં જે પેલી થેલીઓ લાવીએ છીએ ને, પોલિથીનની થેલીઓ, એનાથી વધારે થાય છે. પછી એનો શું કરે છે ખબર છે? કે ભાઈ કચરો ભરીને પછી રોડ ઉપર ઘા કરી દે છે. પણ આપણે રોડ ઉપર ઘા કરીએ છીએ પણ આપણને નથી ખબર પડતી કે જે બજારમાં રખડતી ગાયો છે છૂટી, એ ગાયોને ખબર નથી હતી કે કોથળીની અંદર શાકભાજી ભરેલું છે, એ ભરેલું એક થઈ જાય છે પ્લાસ્ટિક ગમેલું. પણ જ્યારે એ ગાય મૃત્યુ પામે છે ત્યારે એના પેટમાંથી 50 થી 60 કિલો પ્લાસ્ટિકની થેલીઓ નીકળે છે. શું વાત કરો છો? બરોબર? તો આપણે આપણી ફરજ બજાવવી જોઈએ, આપણી પ્રકૃતિ સંસ્કૃતિ બધાનું આપણે રક્ષણ કરવું જોઈએ, આપણે બચાવવી જોઈએ, બરોબર? એટલે આજથી આપણે નિયમ લઈ લો કે કચરો ગમે ત્યાં નાખવાનો નહીં, પાણી ગમે ત્યાં ઢોળવાનો નહીં, ગંદકી કરવાની નહીં, નાહવાનો પત્તા બે હું મોઢે નહીં નહીં નહીં. નાહવાનું કર્યું આપણે. અલે પણ બ્રેક મારો કે યાર. હા. એટલે જુઓ ભાઈ, હવે આપણને ખબર પડી, બરોબર? અને સ્વચ્છતા સર્વેક્ષણ જે ચાલે છે એમાં આપણે જોડાવાનું છે, બરોબર? અને આપણી સોસાયટી માટે, આજુબાજુનો વિસ્તાર ચોખ્ખો રાખવા માટે આપણે શ્રમદાનનો જોડાઈ 1 કલાક ફાળવવાનો છે, બરાબર. બરોબર? ત્યારે આપણે તારે જઈએ હવે. હેડો તાને. લે હેડો ત્યારે હું જઉં, મારાથી તો જવાનું છે તેવા હા, મારે દાંતણ હા ને? જવું છે. હાલો લે હેડો. તમારે જવાનું નહીં, અહીંયા જ આગળ જ ઊભું રહેવાનું. આપણે જોરદાર તાળીઓ. જો મારે કહેવું ના પડ્યું, શ્રી સાબરકાંઠા જિલ્લા યુવા પરિવાર પિયુષ પટેલ અને એમની ટીમ છે, તમે જોયેલા હશે, લગભગ 35 થી 40,000 શો કરી ચૂક્યા છે હવે, અને સરકાર સાથે જોડાયેલા છે. આપણે ભારત સરકારના સોંગ એન્ડ ડ્રામા ડિવિઝનમાં રજીસ્ટર્ડ છે, એટલે કે મારા ડિપાર્ટમેન્ટમાં રજીસ્ટર્ડ છે. આપણે સારું એવું કામ, પણ એમનું જે ડેડિકેશન છે, સ્ટ્રીટ શો છે, પ્લે છે, એમના માધ્યમથી સરસ એમને નામના મેળવી છે.